કુકિંગ ક્રેઝી ચેનલમાં તમારું સ્વાગત છે। આજે બનાવીશું નવરાત્રી દરમિયાન ઉપવાસમાં ખાઈ શકાય એવા ફરાળી ઉપમાની રેસીપી। તો ચલો એકદમ ફટાફટ બની જતા આ ફરાળી ઉપમાની રેસીપી શરૂ કરીએ। અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા। અહીં ફરાળી ઉપમા બનાવવા માટે મેં અહીં અડધો કપ સામો લીધો છે, જેને મોરૈયો પણ કહેવામાં આવે છે। હવે અડધા કપ સામા સામે આપણે 2 કપ જેટલું પાણી છે એ ગરમ કરવા માટે રાખી દઈશું। તો પાણી 2 કપ લઈ લીધું છે। હવે આપણે ગેસ પર એને ગરમ કરી દઈશું। હવે ગરમ થાય ત્યાં સુધીમાં આપણે ઉપમા બનાવવા માટેની બીજી તૈયારી કરીએ। તો અહીં એક પેન લીધું છે, જેમાં હું 2 ટેબલસ્પૂન જેટલું ઘી ગરમ કરીશ। તમે જો ઘીની જગ્યાએ તેલમાં બનાવવા માંગતા હોય તો પણ બનાવી શકો છો। તો ઘી છે ગરમ થાય એટલે સૌપ્રથમ અહીં 1/4 કપ જેટલા કાજુ બદામ છે એને આપણે ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેશું। તો લગભગ મીડિયમ ગેસની ફ્લેમ પર થોડીક જ વારમાં એ ક્રિસ્પી થવા લાગશે, તો એને આપણે એક વાટકામાં કાઢી લેશું। હવે એ જ ઘીમાં આપણે 1 ટેબલસ્પૂન જેટલા શિંગદાણા છે એને તળી લેવાના છે। તો અહીં શિંગદાણા છે થોડીક જ વારમાં ક્રિસ્પી થવા લાગશે, અને શિંગદાણા જેમ ક્રિસ્પી થાય એમ ફૂટવા લાગે છે એટલે આપણે એને વાટકામાં કાઢી લેવાના છે। તો હવે આ શિંગદાણા અને કાજુ બદામ ત્રણેયને વસ્તુને મિક્સ કરી લેશું, અને આમાં જસ્ટ ½ ટીસ્પૂન જેટલું સિંધાલું મીઠું નાખવાનું છે અને એને મિક્સ કરી લેવાનું છે। તો આપણી પાસે સૌથી પહેલી વસ્તુ આ તૈયાર થઈ ગઈ છે, એને સાઈડમાં રાખી દઈએ। હવે બચેલું ઘી છે એમાં ½ ટીસ્પૂન જેટલું જીરું, 2 તીખી મરચી છે એના મેં ટુકડા કરી લીધા છે એ, ત્યારબાદ 1/4 ટીસ્પૂન જેટલી હળદર ઓપ્શનલ છે, તમે ન નાખવા માંગતા હોય તો ચાલે। હવે આ ત્રણેય વસ્તુને મિક્સ કરી લેશું। ત્યારબાદ હવે આપણે અહીં એક મીડિયમ સાઇઝનું બટેટું છે જેને મેં આવું ઝીણું સમારી લીધું છે એ એડ કરી દેવાનું છે અને એને સાતળી લેશું। બટેટા છે એને બાફીને ન લેવા માંગતા હોય તો એકદમ ઝીણા સમારો તો પણ બટેટા સારી રીતે કૂક થઈ જશે। તો ઢાંકણ ઢાંકીને મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે 5 મિનિટ માટે આવી રીતે પકાવી લેશું। તો થોડીક જ વારમાં એ પાકવા લાગશે। હજી થોડા કાચા છે તો આપણે ફરીથી એને 2 મિનિટ માટે કૂક કરી લેવાના છે। 2 મિનિટ પછી આપણે ચેક કરીએ તો અત્યારે તમે જુઓ તો હું આવી રીતે ભાંગું તો આસાનીથી ભાંગી જાય છે, એનો મતલબ બટેટા સરસ રીતે કૂક થઈ ગયા છે। હવે આપણે અહીં જે મોરૈયો લીધો હતો એટલે કે સામો, એને આપણે એડ કરી દઈશું અને આની સાથે રોસ્ટ કરી લેવાનો છે। તો લગભગ 2 થી 3 મિનિટમાં જ આપણે જો આ સામો નાખ્યો છે એ રોસ્ટ થવા લાગશે। એટલે હવે આપણે એમાં જ 1 ટેબલસ્પૂન જેટલું સૂકા ટોપરાનું છીણ, તમે ફ્રેશ નાળિયેર પણ ઉપયોગમાં લઈ શકો છો। હવે આપણે આમાં એડ કરવાનું છે સ્વાદ પ્રમાણે સિંધાલું મીઠું, અને ત્યારબાદ ખાટું મીઠું લાગે એની માટે ½ ટેબલસ્પૂન જેટલી ખાંડ અને અડધા લીંબુનો રસ। અહીં લીંબુનો રસ અને ખાંડનું પ્રમાણ તમે તમારી રીતે વતાવછું કરી શકો। તો બધી વસ્તુ મિક્સ થઈ જાય એટલે જે પાણી આપણે ગરમ કરવા રાખ્યું હતું એ ધીરે ધીરે પહેલાં એડ કરી દેવાનું। અહીં એકસાથે પાણી એડ કરશો તો ગાંઠો થઈ જશે, તો અડધું પાણી એડ કરીને આવી રીતે મિક્સ થઈ જાય પછી બચેલું જે પાણી છે એકસાથે એડ કરી દેવાનું છે। તો બધું જ પાણી એડ કર્યા બાદ હવે આપણે એક વખત મિક્સ કરી અને ઉભરો લઈ આવશું। એક ઉભરો આવે ત્યારબાદ આપણે ઢાંકણ ઢાંકી અને આને મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર એને પકાવી લેવાનું છે। વચ્ચે વચ્ચે જો તમે ઈચ્છો તો ચેક કરી શકો છો। જો તમે નોનસ્ટિક પેન યુઝ કરતા હોય તો વચ્ચે કોઈ ચેક કરવાની જરૂર નથી। હવે થોડી વાર પછી ચેક કરીએ તો સામો છે અડધો કૂક થઈ ગયો છે, તમે જોઈ શકો છો, પણ એ પરફેક્ટલી કૂક નથી થયો એટલે ફરીથી આપણે ઢાંકણ ઢાંકીને એને પકાવી લેશું। તો લગભગ 5 થી 7 મિનિટ જેવો સમય થયો છે મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર। હવે આપણે ઢાંકણ ખોલીને જોઈએ તો પાણી છે સારું એવું એબ્ઝોર્બ થઈ ગયું છે અને સામો છે સારો ફૂલી ગયો છે, એટલે કે પરફેક્ટલી કૂક થઈ ગયો છે। હવે આપણે એને એકદમ છૂટો કરવા માટે આવી રીતે સ્પેચ્યુલાની મદદથી ચલાવી લેશું। તો તમે જોઈ શકો છો જેવું ઉપમાનું ટેક્સચર હોય એવું આવી ગયું છે। ગેસ બંધ કરી દઈશું અને છેલ્લે થોડા કોથમીરના પાન એડ કરી દેવાના છે અને એને મિક્સ કરી દેવાનું છે। હવે છેલ્લે આપણે જે સૌથી પહેલાં કાજુ બદામ અને શિંગદાણા તળ્યા હતા એ એડ કરી દેવાના છે। તો આપણો આ નવરાત્રિ અથવા તો કોઈ પણ વ્રત દરમિયાન તમે ખાઈ શકો એવો ફરાળી ઉપમા તૈયાર છે। તો આશા રાખું કે રેસીપી તમને જરૂરથી પસંદ આવી હશે। ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય।